राजकोट में कोरोना कहर यथावत है। छेल्ला 24 कलाक में 6 लोगों मृत्यु, गई काले 8 लोगों मृत्यु थया था। 6 दर्दी मृत्यु अंगे रिपोर्ट डेथ ऑडिट कमिटी ले। तो राजकोट में कोरोना 126 नवा केस, लगभग 24 कलाक में एक पण व्यक्ति मृत्यु नहीं, 162 लोगों ने डिस्चार्ज कर। अमदावाद जिला में जिला आरोग्य खाता द्वारा एंटीबॉडी सर्वे हाथ धरायो, कि जेमा अगाउ कोरोना थयो छे तेवा लोकोना शरीर में रोग प्रतिकारक शक्ति केटली छे अथवा हाल केवी परिस्थिति छे ते अंगे माहिती एकत्र करवामां आवशे। प्रथम दिवसे 2000 लोकोना लोहीना नमूना लेवामां आव्या। अमदावाद एरपोर्ट पर छेल्ला एक महीनामां ब्रिटनथी आवेला 1400 जेटला मुसाफरोना आरटीपीसीआर टेस्ट करवानी कामगीरी हाथ धरवामां आवी। मुसाफरोनुं लिस्ट तैयार करीने जिलाधिकारीने मोकलवामां आवशे अने सर्वेलेंस अने टेस्टिंगनी कामगीरी पण हाथ धराशे। तो नाताल अने नवा वर्षनी उजवणीने लईने राज्य सरकारे मार्गदर्शिका जाहेर करी, चर्च अने प्रार्थना स्थळो पर 200 वधारे लोको एकत्रित नहीं थई शके, स्थळनी क्षमता करता 50% लोकोनी हाजरीने मंजूरी आपवामां आवी। उजवणीमां जाहेर सभा रेली के शोभायात्राने मंजूरी नहीं आपवामां आवे। मनपानी चूंटणीने लईने अमदावादमां भाजपनी चिंतन बैठक मळशे। बैठकमां अमदावाद शहेरना धारासभ्यो, सांसदो अने भाजपना होद्देदारो हाजर रहेशे। तो स्थानिक स्वराजनी चूंटणीने लईने भाजपना प्रमुख सीआर पाटिल मार्गदर्शन आपशे। अमदावादमां सिंधु भवन रोड पर आवेली ताज होटेलमां बीसीसीआईनी 89मी वार्षिक साधारण सभा, बीसीसीआईना अध्यक्ष सौरव गांगुलीना नेजा हेठळ मळेली आ बैठकमां नवी क्रिकेट सलाहकार समिति सिवाय आईपीएलनी 2 नवी टीमोने सामेल करवा अंगे चर्चा करवामां आवी। गुजरातना शिक्षण प्रधान भूपेन्द्रसिंह चुडासमाए जान्युआरीथी शाळा अने कॉलेजमां शैक्षणिक कार्य शुरू करवानी वात करी हती, परंतु केन्द्रीय शिक्षण प्रधान रमेश पोखरियाले फेब्रुआरीमां बोर्डनी ऑफलाइन परीक्षा लेवानी वात करता गुजरात सरकार माटे मूंझवण उभी थई। राज्यमां 4 वर्षना बाळकने जुनियर केजीमां हवे प्रवेश मळशे। प्राथमिक शिक्षण नियामक कचेरीए परिपत्र जाहेर कर्यो। धोरण 1मां प्रवेश माटे बाळकनी उमर फरजियात रीते 6 वर्षनी होवी जोईए। गत जान्युआरीना रोज असमंजस भरेलो परिपत्र जाहेर कर्या बाद फरीथी परिपत्र जाहेर करवामां आव्यो। दूधसागर डेरीना बोनस पगार उचापत केसमां विपुल चौधरीने झटको। अमदावाद सेशन्स कोर्टे विपुल चौधरीनी जामीन अरजीने फगावी नामंजूर कर्या छे। जामीन तपासमां 7 सलाहकार आपवानी खातरी साथे विपुल चौधरीए जामीन अरजी करी हती। राजकोटमां मनपा डिमोलिशनની કાર્યવાહી, ટીપી રોડ પર દબાણ દૂર કરતા મકાનો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી। ઉમિયા ચોક પાસે વેકુટ ધામ પાસે ડિમોલિશન કરવામાં આવ્યું, રસ્તો ખુલ્લો કરવા મનપાએ કાર્યવાહી કરી। કૃષિ કાયદાને લઈને રાજકોટના જીતપુરમાં પીઠોડિયા ગામે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા પત્રિકા વિતરણ કરવામાં આવ્યું। સાયકલ લઈને કિસાન કોંગ્રેસ સેલના અગ્રણી પાલ આંબલિયા સહિત ચેતન ગઢિયાએ પણ પત્રિકાનું વિતરણ કર્યું। કૃષિ કાયદાથી ખેડૂતોને કેવું નુકસાન થશે તેનો પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે। સુરેન્દ્રનગરના લીંબડી સરોવર હનુમાન ચોક ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કૃષિ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો। કૃષિ કાયદાને ખેડૂતો માટે કાળો કાયદો ગણાવી સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો। સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા કૃષિ કાયદાને લઈને વિરોધ, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થઈને કૃષિ કાયદાને કોપી સળગાવી, હિંમતનગર બી ડિવિઝન પોલીસે કેટલાક કાર્યકર્તાઓની અટકાયત કરી। તો તાપીમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, કૃષિ કાયદાના વિરોધમાં ખેડૂતોએ સમર્થન આપ્યું। તો પૂર્વ કેન્દ્રીય પ્રધાન તુષાર ચૌધરી, વ્યારાના ધારાસભ્ય કોંગ્રેસની આગેવાનો સાથે મળીને કૃષિ કાયદાની કોપી સળગાવી અને વિરોધ પ્રદર્શન કર્યું। અમદાવાદમાં સફાઈ કર્મીની આપઘાતના પ્રયાસને લઈને નોકર મંડળે ગુનો નોંધવાની માંગ પર અડગ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશને રજૂઆત કરવા જતા માત્ર 5 જેટલા લોકોને જવા દેવામાં આવ્યા, ત્યારે સફાઈ કર્મીઓને જવાબદાર નાયબ મનપા કમિશનર આરસી ખરસાણ અને સોલિડ વેસ્ટ ડિરેક્ટર સામે ફરિયાદ નોંધવાની માંગ કરી। અમદાવાદમાં આવેલા ગુલભાઈ ટેકરા ઝુંપડપટ્ટીના લોકોએ હોબાળો કર્યો। જીઓનું ટાવર નાખતા સ્થાનિકોએ હોબાળો કર્યો, સ્થાનિક લોકો અને જીઓના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ થયું।
મહેસાણામાં એસપીજી ગ્રુપે પણ લવ જેહાદ વિરુદ્ધ કડક કાયદો લાવવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે આ અંગે અભિયાન પણ શરૂ કર્યું છે, જેમાં મિસ કોલ કરી સમર્થન આપવા માટે આહવાન કર્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મોટો નિર્ણય કર્યો. હવેથી સોસાયટી કોમર્શિયલ એકમે કચરાનો નિકાલ જાતે કરવો પડશે. દૈનિક 50 કિલોથી વધારે કચરો ઉત્પન્ન કરતા એકમો સામે પણ આ નિયમ લાગુ પડશે. તો ક્લબ, હોસ્પિટલ, હોટલને જાતે જ કચરાનો નિકાલ કરવા આદેશ કરવામાં આવ્યો. રાજ્યમાં કારખાનામાં આગની ઘટનાઓ બાદ સરકારે એક જ માસમાં નિર્ણય બદલ્યો. રાજ્ય સરકાર હવે ફાયર એનઓસી વિનાનું કારખાનાનું લાયસન્સ આપશે. હજી સુધી એનઓસી માટેનું ઓનલાઈન પોર્ટલ તૈયાર થયું નથી, જેથી એનઓસીની બાંહેધરી આપીને લાયસન્સ મેળવી શકાશે.